अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। પ્રાપ્તિ એને કહેવાય કે મેળવ્યા પછી જવાનું નથી, એટલે આ તો બધું જઈ જ રહ્યું છે એવરી મોમેન્ટ. તો ત્યાં એટલે આપણે છૂટા પાડતા આપણે જાતે આ પ્રયોગ કરવો પડશે કે પેલું આ મન વચન કાયાથી કેટલા છૂટા રહ્યું છે. બુદ્ધિથી અહંકારથી પેલા સ્થૂળમાં છૂટાનો, પેલા દેહથી છૂટા રહેવા પ્રયત્ન કરો, ઝાડુ ખાધું પહેલા ખ્યાલ આવે, પછી વાણીથી છૂટા રહેવા પ્રયત્ન કરો, પછી મનથી છૂટા રહેવા પ્રયત્ન કરો, પછી અંદર બુદ્ધિ ચિત્ત અહંકારથી છૂટા રહેવા પ્રયત્ન, આવા પ્રયોગ કરો. ખ્યાલ આવી ગયો? એક ફાલતુ તમારાથી નહીં થાય, ગ્રેજ્યુઅલી પ્રયોગ કરો. પેલું સ્થૂળમાં જાઓ કે આ દેહથી હું છૂટો છું, એવું આખો દિવસ મારે લક્ષ્ય રાખવું છે. આવું લક્ષ્ય તમે અઠવાડિયું 15 દિવસનો પ્રયોગ કરો. આવો પ્રયોગ કરે પછી 15 દિવસ થઈ જાય પછી વાણીથી છૂટા રહ્યું છે. ગમે તે બોલાય, વાણી એ પ્રકૃતિનો સ્વભાવ છે, એનાથી સર્વથા મુક્ત થવો સુધા ગમે ત્યારે બોલાય. પછી વાણી પછી આવે મન. મનમાં ગમે તે વિચારો સારા ખોટા વિચારે, મનનો સ્વભાવ છે. મનથી સર્વથા મુક્ત નિર્વિચાર જતો, નિર્વિચાર સ્વભાવ વાળો એવો શુદ્ધાત્મા છે. પાછો કોઈ બીજું બોલવું નથી, બીજી કોઈ એક્સરસાઇઝ નથી કરવી, છૂટા રહેવાનો પ્રયોગ. હા, પછી બુદ્ધિ બતાવે આમાં લાભ છે, એમાં નુકસાન છે. ખ્યાલ આવવો જોઈએ કે આ બુદ્ધિ એ પ્રકૃતિનો સ્વભાવ છે, એનું પ્રકૃતિ સર્વથા મુક્ત અનંત સુખ વાળો એવો શુદ્ધાત્મા છું. મારે તો લાભ નુકસાનનો કોઈ પ્રશ્ન છે. એમ ધીમે ધીમે છૂટા પડતા છે. પ્રક્રિયા ઉપર ગમે એટલો ભાર મૂકશો ને તો પ્રગતિ નહીં થાય, પુણ્ય બંધાશે. છૂટા રહેવા ઉપર ભાર મૂકો એટલે ખરેખર માર્ગ સરળ છે, અઘરો નથી. અમારા અનુભવથી કહે છે સહેલો છે. પેલો માર્ગ બહુ અઘરો છે, સંસાર માર્ગ બહુ અઘરો છે. અપ એન્ડ ડાઉન, ચડ ઉતર પગથિયા વાળો છે. કોઈ સત્સંગી મળે તો 5-50 પગથિયા પડી ચડી જાય, 100, 200, 500 પગથિયા. પાછો કુસંગી મળે તો પાછો ઉતરી જાય, પાછો ચડે. એમ હાર છે. શું છે એ માર્ગ? પાપ કરવો ને એટલો સહેલો નથી, પાપ પુણ્યનો માર્ગ. એટલે કીધું કે છૂટા રહેવાનો માર્ગ બહુ સહેલો છે, ફક્ત યથાર્થ સમજની જરૂર છે. શું છે? યથાર્થ એટલે જેમ છે તેમ. એટલે વિજ્ઞાન સમજતો, એનો ઉપયોગ કરતો, જેટલો કરતો 5% કરતો તો 5% અનુભવ થશે. એમનામાં સાયન્સ કહેવાય. સાયન્સ એટલે એક વ્યક્તિએ જે પ્રક્રિયાથી રિઝલ્ટ મેળવ્યું હોય એ પ્રક્રિયા બીજો કરે તો રિઝલ્ટ મળવું જ જોઈએ. એનું નામ સાયન્સ કહેવાય, એનું નામ પ્રિન્સિપલ કહેવાય. એ રેન્ડમ ના હોય.